નમસ્તે મિત્રો, મારા કિચનમાં આપનું સ્વાગત છે। આજે આપની સાથે હું ધાબો દીધા વગરનો મોહનથાળ કઈ રીતે બને તે રેસીપી શેર કરવા જઈ રહી છું। બનાવવો ખૂબ જ આસાન છે અને વળી એટલો સ્વાદિષ્ટ પણ। તો ચાલો બનાવીએ ધાબો દીધા વગરનો મોહનથાળ। આ રેસીપી બનાવવા માટે મેં લીધેલ છે મેઝરિંગ કપ મુજબ 1 કપ ચણાનો કરકરો લોટ, સાથે જ હું લઉં છું લોટથી 3/4 ભાગનું દૂધ, એટલે કે તમે અહીં 3 વાટકી લોટ લો તો એની સાથે 1 વાટકી દૂધ લેવાનું છે। હવે આપણે આ લોટ શેકવાનો છે। જે કપ ભરી અને લોટ લીધો છે તેનાથી અડધું એટલે કે અડધો કપ ઘી લીધું છે। બધું જ ઘી સાથે નહીં એડ કરીએ, પરંતુ થોડું થોડું ઘી એડ કરીશું અને લોટ શેકીશું। આ લોટને આપણે ધીમા તાપે જ શેકવાનો છે। સ્ટાર્ટિંગમાં થોડી વાર માટે સ્ટવની ફ્લેમ મીડિયમ જેટલી રાખીશું, ત્યારબાદ સ્લો ફ્લેમ પર આ લોટને શેકવાનો છે। ફરી થોડું ઘી એડ કરીશું। ઘી એડ કર્યા બાદ તરત જ નાના સ્ટવ પર મેં દૂધ ગરમ થવા માટે મૂકી દીધું છે। અહીં મેં મેઝરિંગ કપ મુજબ અડધો કપ કુલ ઘી લીધું હતું, એટલે કે 125 ml, જેમાંથી 100 ml જેટલું ઘી યુઝ કર્યું છે। જ્યારે લોટ શેકીને કોઈ મીઠાઈ બનાવવાની હોય તો તેને ધીમા તાપે શેકીએ તો મીઠાઈ ખૂબ જ સ્વાદિષ્ટ બને છે। માટે મીઠાઈ બનાવતી વખતે લોટ હંમેશા ધીમા તાપે જ શેકવાનો આગ્રહ રાખવો। અહીં આપણું લોટ તેમજ ઘી સારી રીતે મિક્સ થઈ ગયું છે અને બંને સરસ ગરમ થઈ ગયું છે। આ સાઈડ આપણે રાખેલું દૂધ પણ સરસ ગરમ થઈ ગયું છે। તો આ સ્ટેજ પર હવે હું એડ કરું છું 1 ટેબલસ્પૂન જેટલું દૂધ। દૂધ એડ કરવાથી અહીં મોહનથાળનું ટેક્સચર સરસ દાણેદાર આવે છે અને ખૂબ જ સ્વાદિષ્ટ પણ બને છે। આ પ્રોસેસ માટે હંમેશા ગરમ દૂધ જ એડ કરવાનું છે। મેં એડ કરેલું બધું જ દૂધ એબ્ઝોર્બ થઈ ગયું છે, તો ફરી ગરમ દૂધ એડ કરું છું। આટલી ક્વોન્ટિટીમાં 1 ટેબલસ્પૂન જેટલું ઘી એડ કરતું જવાનું અને લોટને ધીમા તાપે શેકતું જવાનું છે। આ પ્રોસેસ કરવાથી મોહનથાળનો ટેસ્ટ એકદમ રીચ અને દાણેદાર આવે છે। તમે મોહનથાળ તો અવારનવાર બનાવતા હશો, પરંતુ આ રીતે મોહનથાળ કદાચ ક્યારેય નહીં બનાવ્યો હોય તો એકવાર આ રીતે ચોક્કસથી બનાવજો અને મને કોમેન્ટ લખજો કે કેવો બન્યો। અહીં લાસ્ટ ટાઈમ આપણે જે દૂધ એડ કરેલ છે તે એબ્સોર્બ થઈ ગયું છે અને લોટનો કલર જરા બદલાયેલો દેખાય છે। લોટનું ટેક્સચર પણ સરસ છૂટું થઈ ગયું છે। હવે હું સ્ટવની ફ્લેમ ઓફ કરી દઉં છું। અહીં આ લોટને આટલો શેકવાનો છે। લોટ ઓછો ન શેકાય એ વાતનું ધ્યાન રાખવાનું છે। જો મોહનથાળ બનાવતી વખતે લોટ સારી રીતે શેકાય તો જ મોહનથાળ સરસ સ્વાદિષ્ટ લાગે છે। માટે મોહનથાળ બનાવતી વખતે આ લોટ વ્યવસ્થિત શેકાય એ ખૂબ જ મહત્વનું છે। હવે શેકાઈ ગયેલા આ લોટને હું એક વાસણમાં લઈ લઉં છું। હવે આપણે ચાસણી તૈયાર કરીશું। તે માટે મેં લીધેલ છે ખાંડ। જે કપ ભરીને આપણે લોટ લીધેલ છે તે જ કપ ભરી અને હું કુલ અડધો કપ એટલે કે 100 ગ્રામ ખાંડ લઉં છું। તમે સ્વાદ મુજબ ખાંડની ક્વોન્ટિટીમાં વધઘટ કરી શકો છો। સાથે જ એડ કરું છું ખાંડ ડૂબે એટલું પાણી, એટલે કે મેં અહીં 1/4 કપ પાણી લીધું છે, જે ખાંડની ક્વોન્ટિટીથી અડધું થાય। સ્ટાર્ટિંગમાં થોડી વાર માટે સ્ટવની ફ્લેમ મીડિયમથી થોડી ફાસ્ટ રાખીશું, જેથી આપણી ચાસણી ઝડપથી બનીને તૈયાર થાય। જેમ ચાસણી આવતી જાય તેમ સ્ટવની ફ્લેમ સ્લો કરતા જઈશું। અહીં આપણે લીધેલ ખાંડ પીગળી ગઈ છે, પાણી સાથે સરસ રીતે મિક્સ થઈ ગઈ છે, તેમજ બબલ્સ પડતા પણ અહીં જોઈ શકાય છે। તો આ સ્ટેજ પર હું સ્ટવની ફ્લેમ થોડી ઓછી કરું છું। હજુ પણ ચલાવતા રહી અને ચાસણી તૈયાર કરવાની છે। ચાસણીમાં આ ટાઈપની કન્સિસ્ટન્સી આવતા જ ચાસણીના 2-3 ડ્રોપ્સ એક વાસણમાં લઈશું, જેથી ચાસણી ચેક કરી શકાય। આ સમયે સ્ટવની ફ્લેમ સાવ સ્લો કરી દેવાની કે ઓફ કરી દેવાની। ચાસણી સરસ કટ થઈ ગયેલ છે અને આંગળીઓ પર ચીપકે પણ છે।
ટૂંકમાં આટલી કન્સિસ્ટન્સી આવે ત્યાં સુધી અહીં ચાસણી બનાવીને તૈયાર કરવાની છે. અહીં તમે સરસ કલર આપવા માટે પીળો કે કેસરી ફૂડ કલર પણ એડ કરી શકો છો. મેં ચેક કરવા સમયે સ્ટવની ફ્લેમ ઓફ કરી દીધી છે. તો હવે આ ચાસણીને શેકેલા લોટમાં મિક્સ કરીશું. બધું મિક્સ કરીશું. આ સમયે તમે ટેસ્ટ વેરિએશન માટે ચપટી એલચી પાવડર અને ચપટી જાયફળ પાવડર પણ એડ કરી શકો છો. આ મોહનથાળ સેટ કરવા માટે મોલ્ડ લીધું છે. તમે થાળીમાં પણ આને ઢાળી શકો છો. અત્યારે વિન્ટર સિઝન છે એટલે કમ્પેરેટિવલી આ ઝડપથી ઠંડુ પડી અને જામી જાય છે. આ રેસીપી જો ચોમાસાની સિઝનમાં બનાવવામાં આવે તો થોડી આકરી ચાસણી લેવાની. સ્લાઇસમાં કાપેલા બદામ પિસ્તાથી ગાર્નિશ કરીશું. હળવા હાથે પ્રેસ કરીશું જેથી ડ્રાયફ્રૂટની સ્લાઇસ સારી રીતે સેટ થઈ જાય. જરા ઠંડો પડે અને સેટ થાય એટલે તેમાં કાપા મૂકીશું. અહીં આપણો દાણેદાર અને ધાબો દેવાની ઝંઝટ વગરનો ઝટપટ બનીને તૈયાર થતો મોહનથાળ તૈયાર છે. તમે ક્યારેય મોહનથાળ નથી બનાવ્યો અને ફર્સ્ટ ટાઈમ જ બનાવો છો? આ રીતે સેમ મેઝરમેન્ટથી સ્ટેપ બાય સ્ટેપ બનાવશો તો પણ તમારો મોહનથાળ ખૂબ જ સરસ, સ્વાદિષ્ટ અને દાણેદાર બનશે. મારી આ રીત સારી લાગે તો એક લાઈક કરજો, આપના ગ્રુપ્સમાં શેર કરજો અને અપડેટ્સ માટે મારી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. ફરી મળીશું નવી રેસીપી સાથે. થેન્ક્સ ફોર વોચિંગ.